નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ગયા લેક્ચરમાં આપણે ત્રિકોણમિતિના પરિચયમાં સ્વાધ્યાય 8.1 ની અંદર દાખલા નંબર 5 સુધી અભ્યાસ કરી ગયા હતા. આજે આપણે દાખલા નંબર 6 થી શરૂઆત કરશું. છઠ્ઠો દાખલો થોડો અલગ છે, સાબિતીવાળો દાખલો છે. સાબિતીવાળા દાખલા બહુ પૂછાવાની શક્યતા ઓછી છે, પણ સાબિતીવાળો છે પ્રમાણમાં થોડો મોટો છે. શું રકમ આપેલી છે તો કે દાખલા નંબર 6 ની અંદર ખૂણો એ શેની નિશાની છે? આ ખૂણાની. ખૂણો a અને ખૂણો b એવા લઘુકોણો છે. લઘુકોણ એટલે કેને કહેવાય? 90 થી નાનો. એવા બે લઘુકોણો છે કે જેથી cos a બરાબર cos b, આ આપને આપેલું છે, આપણે cos a અને બરાબર cos b લઈ શકીએ. બરાબર, આ રકમમાં આપેલું છે, આપણે દાખલામાં એનો ઉપયોગ કરશું. આવું હોય તો આપણે શું સાબિત કરવાનું છે તો કે ખૂણા a બરાબર ખૂણો b. ખૂણો a અને ખૂણો b બે આપણે સરખા બતાવવાના છે. અને આપણને શું આપેલું છે તો કે ખૂણો a અને ખૂણો b લઘુકોણ લેવાના છે. બરાબર, અને એક પક્ષમાં આપેલું છે cos a બરાબર cos b, એનો આપણે ઉપયોગ કરી શકીએ. તો શું કર્યું? સૌપ્રથમ બે આપણે ત્રિકોણ લીધા, બે આકૃતિ દોરી, ત્રિકોણને નામ આપ્યું ખૂણો a બરાબર. આ ખૂણો a લીધો. શું કામ? તો કે આપણે બે ખૂણાની વાત કરવાની, એક a અને b. a અને b ની લેવાની. બે લઘુકોણ છે એટલે બે ત્રિકોણ દોર્યા, એકમાં આને a નામ આપ્યું, એકમાં b. આપણે અહીંયા નામ આપ્યું તો પણ ચાલે, a અહીંયા આપ્યું તો ચાલે, b અહીંયા આપ્યું તો પણ ચાલે, પણ બે અલગ ત્રિકોણમાં આપવાના છે. શું કામ? તો કે બે લઘુકોણ છે એટલા માટે. આ બેમાં આપણે કોઈ ત્રિકોણ લીધા, એકને a નામ આપ્યું, એકને b ખૂણાને. હવે આ ત્રિકોણને નામ શું આપ્યું? a p q. આ ત્રિકોણ શું છે? b c અને d. આ બે કાટખૂણા છે, ખૂણો c અને ખૂણો d. બરાબર, કાટકોણ ત્રિકોણની આપણે આકૃતિ દોરીએ તો આ ફરજિયાત આ ખૂણા કેવા થાય? લઘુકોણ થાય. લઘુકોણ છે અને આપણે બતાવવાના છે કેવા? બેને સરખા બતાવવા છે. રેડી? તો સરખા બતાવવા માટે આપણે શેનો ઉપયોગ કરવાનો છે તો કે કઈ રીતે સરખા બતાવી શકીએ તો કે બે ત્રિકોણ છે, આની ત્રણે ત્રણ બાજુને આપણે સરખી બતાવવાની છે. શું કરવાનું છે? જો બાજુ સરખી તો ખૂણા કેવા હોય? સરખા. આપણે જો આ બાજુ QP છે તો જેવડી QP છે ને એના જેવડી કેવડી કોણ બતાવવાનું છે? CD. બે બાજુને સરખી બતાવવાની છે. એ જ રીતે નીચેની બાજુ કોણ છે? PA. તો આમાં કોણ છે? CB કે BC જે કયો, આ બે બાજુને સરખી બતાવવાની છે. અને બેયનો કર્ણ, આનો કર્ણ છે AQ, આનો કર્ણ છે BD. ટૂંકમાં બે ત્રિકોણની ત્રણેય બાજુને આપણે સરખી બતાવવાની છે. આવી શરત તમે 9મા ધોરણમાં ભણી ગયા. આ શરતને શું કહેવાય? બા શરત. એટલે કે ત્રણેયની ત્રણેય બાજુ સરખી હોય તો એને કેવી શરત કહેવાય? બા શરત. આપણે આવું ગમે એમ કરી અને બે ત્રિકોણની ત્રણેય બાજુ આપણે સરખી બતાવી છે. તો જો આપણે શું કર્યું? પેલા તો ધારી લીધું. ધારો કે ત્રિકોણ APQ માં આ ત્રિકોણની અંદર કોણ કાટખૂણો છે? P. તો લખ્યું ત્રિકોણ APQ માં ખૂણો P બરાબર 90. અને આ ત્રિકોણ કોણ છે? ત્રિકોણ BCD માં, ત્રિકોણ BCD માં ખૂણો C બરાબર 90. બે ત્રિકોણ લીધા, બેમાં કાટખૂણો કોણ છે? એકમાં B કાટખૂણો છે, એકમાં C. બેને કાટખૂણા લેવાઈ ગયા. પછી શું વાપરવાનું તો કે બે ત્રિકોણની અંદર આપણે cos વાપરવાનું છે. શું વાપરવાનું? cos. જો આની અંદર cos a લેવા જાશું તો cos એટલે શું થાય? આપણે ખબર છે, પાસેની બાજુ છેદમાં કર્ણ. cos a લીધું તો આ પાસેની બાજુ કોણ થાય? PAQ અથવા AB. આ પાસેની બાજુ છેદમાં કર્ણ AQ. એ જ રીતે બીજા ત્રિકોણની અંદર cos b. આમાં શું આવે? cos b. તો cos b, cos એટલે શું થાય? પાસેની બાજુ. પાસેની બાજુ કોણ છે? BC અથવા CB જે કયો આ BC. અને છેદમાં કર્ણ, કર્ણ કોણ છે? BD. આ કર્ણ BD. રેડી? આમાં cos a લીધું, આમાં cos b લીધું. હવે આપણે રકમમાં પક્ષમાં કીધું એ જો cos a બરાબર cos b બે સરખા છે તો આપણે સરખાવી cos a બરાબર cos b. આ રકમમાં કીધું છે એટલે એના પરથી શું લખાય? જો આ બે સરખા હોય તો આ બે કેવા થાય? સરખા થાય. તો આપણે લખ્યું PA ના છેદમાં AQ બરાબર BC ના છેદમાં CD. આ બે શું કામ સરખા થયા? તો કે આ બે સરખા હતા, રકમમાં આપ્યા હતા એટલા માટે. એટલે આ બે કેવા થયા? સરખા થયા. હવે આપણે અગાઉ કરતા હતા આ બેના સ્થાન ચેન્જ કરવા. શું કરવા? ચેન્જ કરવા. તો શું થયું? જો PA ના છેદમાં BC અને AQ ના છેદમાં BD એના બરાબર આપણે સુધારવાનું છે. k ધારી લીધું આપણે. અને k એટલે કોણ? તો કે કોઈ પણ ધન વાસ્તવિક સંખ્યા છે. આ k ધાર્યો, k કોઈ પણ ધન વાસ્તવિક સંખ્યા છે. k ધાર્યો તો શું થાય? એનો મતલબ કે આના બરાબર k થાય, આના બરાબર k થાય. તો લખ્યું PA ના છેદમાં BC બરાબર k અને AQ ના છેદમાં BD આના બરાબર k. હવે આપણે PA ના સૂત્રનો કરતા બનાવી. BC ભાગાકારમાં છે, આની પર જાય તો ગુણાકારમાં. તો આપણને મળે જો
PA બરાબર K ગુણ્યા BC અથવા ડોટ BC અને AQ બરાબર K ગુણ્યા BD. આ આપણે શેની કિંમત મળી ગઈ? PA ની અને AQ ની કિંમત મળી ગઈ. રેડી? ઈ બે કિંમત મળી ગઈ. હવે આપણે જો બે ત્રિકોણ હતા. હવે એની અંદર આપણે શું વાપરી દઈએ? પાયથાગોરસ વાપરી દઈએ. શું વાપરી દઈએ? પાયથાગોરસ વાપરી દઈએ. આ બે ત્રિકોણ હતા એની બબે બાજુની તો આપણે વાત કરતા કેવા હતા લગીમાં? જો બબે બાજુ થઈ ગઈ. આ PA અને છેદમાં BC. ક્યાં ગયું? આ PA અને એના છેદમાં BC. એના આ બે બાજુ બરાબર શું આવ્યો? K આવ્યો. એ જ રીતે જો આ AQ અને છેદમાં BD. એના બરાબર શું આવ્યો? K આવ્યો. આના બરાબર K આવ્યો, આના બરાબર K જ આવ્યો. હવે કઈ બાજુ બાકી છે? આ બાજુ બાકી છે. બેમાંથી લેવાનું. આમાંથી CD બાકી, આમાંથી કોણ બાકી? AQ. ઈ બે બાજુ બરાબર આપણે K બતાવવાનો થાય તો બધી જ બાજુ આપણે કેવી મેળી કહેવાય? સરખી મેળી કહેવાય. એના માટે આપણે શું કરશું? તો કે બે ત્રિકોણની અંદર પાયથાગોરસનો પ્રમેય વાપરશું. તો મોટા નહીં પણ સોરી પ્રથમ ત્રિકોણની અંદર એવું થાય, આની અંદર કર્ણનો વર્ગ, અહીંયા પહોંચ્યા કર્ણનો વર્ગ AQ² બરાબર આ બે બાજુનો વર્ગનો સરવાળો થાય PS² QP² થાય અને આની અંદર BD² બરાબર BC² CD². રેડી? આ બે ત્રિકોણની અંદર પાયથાગોરસ વાપર્યો. હવે આ કર્ણ હતો. હવે આપણે જોતીતી કઈ બાજુ? આ બાજુનું કામકાજ બાકી હતું. આ બે બાજુ તો એમાંથી એને સૂત્રનો કર્તા બનાવી કે ને QP ને સૂત્રનો કર્તા બનાવો તો શું થાય? આ લીકો રાખ્યા બરાબર. આ લીકો ને આ કેવા થઈ જશે? માઈનસ થઈ જશે. રેડી? શું કર્યું? આને સૂત્રનો કર્તા બનાવ્યો એટલે PS² રહ્યો એ બરાબર ને આ બાજુ આવે તો કેવા થઈ ગયા? માઈનસ થઈ ગયા. હવે આનો વર્ગ દૂર કરવાનો હતો બરાબર. વર્ગ દૂર કરવો હોય તો આમાં શું કરવું પડે? રૂટ આપવું પડે. આનો વર્ગ દૂર કર્યો તો આને શું લાગી ગયું? વર્ગમૂળ લાગી ગયું. એ જ રીતે આમાંય બરાબર CD ને સૂત્રનો કર્તા બનાવ્યો તો શું થયું? તો કે BD² BC² BCD બરાબર ની સામેની સાઈડ ગયા તો કેવા થઈ ગયા? માઈનસ થઈ ગયા. એમાંથી વર્ગ દૂર કરી નાખ્યો તો આને શું લાગી ગયું? વર્ગમૂળ લાગી ગયું. હવે આપણે કિંમત મળી ગઈ. શેની મળી ગઈ? QP અને CD. હવે બેનો ગુણોત્તર લઈ લે. QP ના છેદમાં CD બરાબર ગુણોત્તર લઈ તો આનું QP એટલે આ રહ્યા. એની કિંમત મૂકી દી. CD ની કિંમત આ રહી. વર્ગમૂળની અંદર BD² BC². આ બધાની કિંમત મૂકી દીધી. હવે જો અહીંયા શું હતા? AQ². તો આપણી પાસે હતી જો AQ² ની કિંમત આ રહી. આ શેની કિંમત હતી? AQ ની. આ AQ હતા. AQ². અહીંયા આગળ આપણે શું મૂકી દીધું? તો કે જો આ AQ² હતા એની કિંમત શું છે? K.BD. તો આ AQ² ની જગ્યાએ શું મૂક્યા? K².BD². પેર તો સ્ક્વેર આવે. એ જ રીતે PS² ની કિંમત આ રહી. PS² ની કિંમત શું છે? K².BC. તો K².BC. રેડી? અને છેદમાં એમ નામ રાખ્યું વર્ગમૂળની અંદર BD² BC². એમાં આપણે કાંઈ કર્યું નથી. હવે જો અંશમાં અહીંયા K² હતો, અહીંયા K² તો બેમાંથી K² કોમન કાઢો અને રૂટની બહાર કાઢો તો રૂટ અને વર્ગ ઉડી જાય તો શું વધે? K વધે. એટલે કે K ને બહાર કાઢો તો વર્ગમૂળમાં શું હોય? BD² BC². છેદમાં એમ નામ BD² BC². આ આખું સરખું છે બેમાં. જો ઉડી ગયા તો શું હોય? તો QP ના છેદમાં CD બરાબર K. શું કર્યું? બરાબર તો કે ત્રણેય બાજુ બરાબર K આવ્યા. જો આ કઈ બાજુ આવી? QP. આ જો આ QP અને છેદમાં CD આ બાજુ. આ બે બાજુના ગુણોત્તર બરાબર K આવ્યા. કેટલા આવ્યા? K આવ્યા. કેના બરાબર? QP અને CD. આ બે બાજુનો ગુણોત્તર આ બે બાજુ એના બરાબર શું આવ્યું? K આવ્યા. રેડી? તો આ બાજુ બરાબર K આવ્યા. તો જો આ બે બાજુ ક્યાં? તો ક્યાંની અંદર જો આ PA તો આ રહ્યા PA છેદમાં BC છે કે નહીં? રેડી? આ રહ્યા PA ના છેદમાં BC એના બરાબર શું આવ્યું? K આવ્યું. નીચેની બાજુ બેની સરખી થઈ અને બેનો કર્ણ. આનો કર્ણ કોણ હતો? AQ. તો આ રહ્યા જો આ AQ અને આનો કર્ણ કોણ હતો? BD. AQ ના છેદમાં BD એના બરાબર શું આવ્યા? K. ટૂંકમાં ત્રણેય બાજુનો ગુણોત્તર સરખો છે. એટલે આનો મતલબ એવો થયો ત્રણેય બાજુ સરખી થઈ ગઈ. કેવી થઈ ગઈ? ત્રણેય બાજુ સરખી થઈ ગઈ. તો આપણે કીધું જો આમ ત્રિકોણ APQ અને ત્રિકોણ BCD માં આ ત્રણેય બાજુ બરાબર K આવ્યા. શું આવ્યા? K. ક્યાંથી આવ્યા? તો કે બે બાજુમાં આમાંથી મળ્યા હતા. ત્રીજી બાજુ પાયથાગોરસના પ્રમેયથી મળ્યા. એટલે કે ત્રણેય બાજુના ગુણોત્તર બરાબર આપણને શું મળી ગયા? K મળી ગયા.
રેડી, એટલે કે ત્રણેય બાજુ કેવી થઈ ગઈ? સરખી થઈ ગઈ. એટલે બા શરત મુજબ ત્રણેય ત્રિકોણ, બે ત્રિકોણ કેવા છે? એકરૂપ છે. કેવા છે? એકરૂપ. બે ત્રિકોણ એકરૂપ હોય તો ખૂણા હંમેશા કેવા હોય? સમાન હોય. ક્યાં? ખૂણો A જેવો છે એવો ખૂણો, એવડો જ ખૂણો કોણ હોય? B હોય. આ સાબિત થઈ ગયા ખૂણા A બરાબર ખૂણો B. ફરી એક વખત આપણે શું કરવાનું હતું? તો કે બે ખૂણા A અને B લઘુકોણ લેવાના હતા. cos A બરાબર cos B નો ઉપયોગ કરવાનો હતો અને ખૂણો A અને B બે સરખા બતાવવાના હતા. સરખા ખૂણા કઈ રીતે બતાવી શકાય? તો કે બધી બાજુ સરખી બતાવી શકીએ તો આપણે બાજુ સરખી બતાવી હતી તો શું કર્યું? બે ત્રિકોણ લીધા, બે ખૂણા લઘુકોણ લીધા, બે કાટકોણ લીધા. બે ત્રિકોણની અંદર એકમાં cos A વાપર્યો, એકમાં cos B વાપર્યો. પછી પક્ષ પરથી cos A બરાબર cos B બે સરખું થાય. આ બે સરખું થાય તો આ બે સરખું થાય. રેડી. પછી આ બેના ક્રમ ચેન્જ કર્યા અને k ધાર લીધો તો આના બરાબર k થાય અને આના બરાબર k થાય. એના ઉપરથી PA ની અને AQ ની કિંમત આપણને મળી. પછી બાકી શું હતું? બે બાજુના ગુણોત્તર સરખા મળી ગયા હતા આપણે, આ બે બાજુના અને આ બે બાજુના. બાકી કઈ હતી? QP અને CD. ઈ બાકી હતી તો શું આવ્યું? પાયથાગોરસનો પ્રમેય. પાયથાગોરસનો પ્રમેય શું હોય? કર્ણનો વર્ગ એટલે AQ² બરાબર PA² વત્તા QP². પ્રથમ ત્રિકોણમાં. બીજા ત્રિકોણમાં BD² બરાબર BC² વત્તા CD². કર્ણનો વર્ગ બરાબર બાકીની બે બાજુનો વર્ગ. હવે કઈ બાજુ બાકી હતી? તો કે આ QP અને CD જે બાકી હતી એના સૂત્રનો કર્તા બનાવ્યો અને જે કિંમત આપણે મળેલી હતી મૂકી એમાંથી કે કોમન કાઢ નાખ્યો અને બે ઉડી ગયું તો ભાઈ કેટલા વધ્યા? k. એટલે કે ત્રણેય બાજુના ગુણોત્તર બરાબર શું આવ્યું? k આવ્યા. એટલે બા શરત અનુસાર બધી જ બાજુ સરખી તો ત્રિકોણ એકરૂપ થયા. ત્રિકોણ એકરૂપ થયા એટલે કે ત્રિકોણના બાજુ સરખી હોય તો ખૂણા કેવા હોય? હંમેશા સરખા જ. એટલે જેવડો A છે એવડો ખૂણો કોણ થશે? B થશે.